નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 14 સપ્ટેમ્બર 2022 આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતના કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળશે। આગામી 3 દિવસ ગુજરાતમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે। એવામાં બંગાળની ખાડીમાં નવી હલચલ ચાલુ થવાની છે, જેના કારણે ગુજરાતની અંદર હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે। અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર પછી ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર એટલે કે ઓતરા નક્ષત્ર બેસી ગયું છે અને ભારે વરસાદની શક્યતાઓ અત્યારે પણ રહેલી છે। સંપૂર્ણ અપડેટ મેળવીએ તો અત્યારના સમયની લાઈવ અપડેટ જોઈએ તો અત્યારે કચ્છ જિલ્લામાં માંડવી, નલિયા, ગાંધીધામ આજુબાજુના વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા છે। તો સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, કુડા, સુરેન્દ્રનગર, ચોટીલા તેમજ રાજકોટ, જસદણ અને બોટાદ, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો જેમાં ઉના, રાજુલા તેમજ મહુવા, અલંગ, તળાજા, જેસર, બગદાણા આજુબાજુના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે। તો ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા તેમજ પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ તેમજ ગોધરા પંથકમાં પણ વરસાદ જોવા મળશે। દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં આજે પણ વરસાદની શક્યતા રહેલી છે। આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે સવારના સમયે નલિયા, માંડવી, ગાંધીધામમાં વરસાદ જોવા મળશે। સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ, ભાવનગર, ગોંડલ, અમરેલી, ભાણવડ, પોરબંદર તેમજ વેરાવળ, ઉના, જૂનાગઢ, ગીર સોમનાથ, મહુવા, અલંગ સહિત કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે। છૂટા છવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે। વડોદરા, દાહોદ તેમજ ડભોઈ, છોટાઉદેપુર, સાપાનેર આજુબાજુના વિસ્તારમાં સારા એવા વરસાદની શક્યતા છે। તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, વાંકલ તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં ભારે વરસાદની શક્યતા રહેલી છે। જોઈએ આવતીકાલે બપોર પછીના સમયની અપડેટ, જેમાં ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, રાધનપુર તેમજ થરાદ, ડુંગરપુર આજુબાજુના આ બધા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે। તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર તેમજ દાહોદ, ગોધરા પંથકમાં વરસાદની શક્યતા। તો વડોદરા, અમોદ, ભરૂચ, સુરત, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ તાપી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે। સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો ભાવનગર તેમજ અલંગ, મહુવા, ઉના, અમરેલી, જસદણ, ગોંડલ, બોટાદ, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારમાં વરસાદ જોવા મળશે। આવતીકાલે રાત્રે 8 થી 9 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મહુવા, અલંગ, ભાવનગર, રાજુલા આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, બારડોલી, તાપી, વાંકલ, કોસંબા, ભરૂચ, ડેડિયાપાડા, ઉંબરપાડા તેમજ છોટા ઉદેપુર અને કરજણ, જંબુસર, ડભોઈ, છોટા ઉદેપુર આજુબાજુના તમામ વિસ્તારો અને વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો તેમજ ડાંગ, સાપુતારા, વાપી, ભવનાથ, અંબોશી સહિત મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે। તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં રાધનપુર, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર તેમજ થરાદ આજુબાજુના જે વિસ્તારો છે આબુ રોડ, ધાનેરા, સુઈગામ સહિત મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, ગોધરા, દાહોદ પંથકમાં પણ વરસાદની શક્યતા। વાત કરીએ રાત્રે, આવતીકાલે રાત્રે સમગ્ર સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે। તો મધ્ય ગુજરાતમાં પણ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં રાત્રે પણ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે। હવે વાત કરીએ આગામી 10 દિવસમાં ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે। કચ્છમાં મહત્તમ 10 mm, ભાવનગર સૌરાષ્ટ્રની અંદર 47 mm મહત્તમ વરસાદ તેમજ ઉના આજુબાજુ 51 mm, સુરત 126, વલસાડ 227 તેમજ દાહોદ 66 mm વરસાદની શક્યતા